આપણો જો ગોડા કે આપણે બે તો છીએ. આપણે ડાયા વાત સાચી, આપણે મનથી આપણે સમજીએ પણ ગોમ તો આપણું ગોડું સમજે અરે ગોમ તો ઓક કેતું આખું ગોડા પણ આપણે બે આપણે સમજીએ કે આપણે કેટલા ડાયા છીએ. પણ આ ગોમના માણસો આપણા જોડી આવી ને હે ને તો આપણે તો વાત જ પડવા તૈયાર નહીં. બોલ શું કરવાનું બેટા કે કોઈ નહીં બાપા, આપણે કશું કરવું નહીં. તે આપણો પેલો ખાટલો આવ્યો ને તે આપણે આ દાઢિયાનો તબેલો આવ્યો, આપણે તો આ ખાટલો પડ્યો હોય આરામ કરીએ. આપણે આરામ કરીએ. દાઢિયાનો દેખાતો જ નહીં. એ તો હોત તો આપણે ઊભો કર્યો. આ દાઢિયાનો એ આપણે તો ગોડા જ સમજાવવા દે ને, આપણે તો આડા પર ગોડા હતો આ દાઢિયા આવો તો આવવાનું કોઈ નહીં. હું જા સોવાંતી મારા બાપની સગન મોત આવી ગયો. આ છે મેમોનો પરાઈ મારા દિયોર. આ તો પેલો લાલ્યો બે ગોડા બાપ બેટો બે. મારા બાપની સગન અરે મારા બાપની સગન તમે શરમ આવા. દાઢિયા કોઈને ઊંઘવા દે ઓય. અલ્યા તમે બે તો ગોડાઓ બાપ બેટો બે. હું ગોડો આ ખાટલો ભગવાડો મારા. અલ્યા અમે જ્યાં ખેતરમાં થાચ્યા હતા તે ખાટલો પાડીને મૂકો આરામ કરીએ થોડો. અલ્યા ભાઈ ઘેર જઈને ઊંઘો, ઘેર જઈને આમ આજુ વાજુ તો મને વાજુ ખબર. આ દાઢિયા ઉઠાડતા ને કે ખાટલો વાય તું એ તા બાપને જેવો ગોડો હોય. બે ગોડા જોઈ આયા માં ઘેર. પણ પ્રેમથી ઊભા કર્યા તો અમે ઊભા ના થવો. પ્રેમથી ઉભા નહીં કરવા. ગોડો તો બે હાલત પડી બૈરામ. આ બેટા આપણે ગોડા સમજી, એ પોતે ગોડા એ નહીં વિચારતા. હવે ગોડાઈએ કોઈ અમે એ ભાઈ બોલે નહીં મોટો, હું બોલતા શરમ નહીં આવે ને. જો કે હમણાં આપણે બોલાય નહીં મોટા હી. મોટા હે? ઓહો તમે કહેતા હો તાર કે મોટા આ ગોડા જો એને ખબર નહીં કે મોટા એક નેના હી. બુદ્ધિ જ નહીં વાંધો ચાચી. ભલે ડોહા અમે તો ખાલી ઊંઘ્યા તા જ, અમે ગોડા નહીં ખાલી આરામ કરતા. અરે ભાઈ ઘેર જઈને ઊંઘો આમ લેખર ઘરે પર મારા કહેવાનું હોય. લેખર મોટા આવી છે તો લેખર ઊંઘવા દો કે ઊંઘવા દો ઉભા થા તું ઉભો થા લેખર હા તો આવતા નહીં કદી હોય કર. એ ડોહા એ જે બેટા આપણે તો નહીં ઊંઘવાના ખાટલા. એ ઊંઘવા દે બા. મારા બાપની છોકરા મને તો ડબલું લાગ્યું છે પણ રોટલા અંદર મીઠ્યા છે. મને તો લા પેલો તખાન કે ઉપર છે. પેલા તખા હા બોલો તો ભાઈ. આ રોટલા અંદર કરીને કે છે તે ધોઈ નાખ, જે કૂતરો ખાઈ ના જાય. હા ધોની ચોકન જવું હતું મારે. અલે આ મને તો ડબલે જવું છે. કેમ જા થઈ ગયા છું? અલે આ શીખો કાલે મરચો ખાધ્યો ને, ગોટા મરચો ખાધ્યો છે ને તે મરચો બધા ખાઈ ગયો. તો મને ના પાડતી કે મરચો નહીં ખાઓ તો મને મેઠો લાગ્યો મરચો. અલે આ મેઠો ડબલો લાગ્યો પણ મને તો વાયરો પડે. મારે તો જવું છે ડબલે. તું હાથવજે હારું જો. મને જલ્દી જવા દે ડબલું લઈ. હા આપણે જેટલું ફર્યા હો તઈ ઘોમ ફર્યા. એક જ પાડા હાથમાં આવ્યો. લૂંટીને આયા. આજ તો લૂંટવા જવાનું છે. આગા લૂંટવા છીએ આજ તો આપણે. પેલા સોમલાના ખેતરમાં જે ઢગલો પતંગ બહુ જ પડ્યા. પતંગ પડ્યા છે ખેતરમાં. છીએ ચોમલા ખેતરમાં. અને તારે પેલી દૂરી લેવાની ફિરકી એ સોમલાની લઈ લઈ લઈએ ઓ લઈ લઈએ. આ ચોમલા શાંતિ. મજામાં જોમાં. કેવું છો? કેવું છે મજામાં? મજામાં ને આપણું પડું જોઈને જો ને એકરા લા દબાવ તારા મોડવે પીવા દો. પાણી દો પડું પાણી. દો પાણી. દો તમારે ડબલું. મારા બાપની સ્વાગતમાં મારા ડબલું ભરવા જવું પડશે. મને તો ડોકા લાગી છે. એક પતંગ પકડે પણ દોરી નહીં. મને પેટમાં દુખાશે. મને જવા દો. મારા જેના જ્યાં તો દોરી વગર શું કરે મુવામાં. આ પેલા જોમલો તો સીધા રાખવાનો છે તો કોઈ એવો દોરે એને મને ફિરકે ના હાલી. આઈ જો આપ લાગ તો બે આ સીધે પતંગ લાવ ફિરકી આલો. ફિરકી આલો. બાપની છોકરા પતંગ લાવ બધું. ગોડિયા તું તો ગોડિયા આપું છો. તારા છોકરો ગોડો તું એ ગોડો દિયો. ઓ દીકુબા આખો તારો. દોરી આલો. ફિરકી આલો. અલ્યા તને શરમ બરમ આ સા ઉતરો છે કે દોરી માંગી. એ હું જોવી ગુજો બુજો આ ગોડા થઈ જવા દો. એ દીકરા તમે તો હારું લાવો સટપટ હારું મને ગોડો કર્યો.
ગોડો કરે મન તો પતંગ નું જોજે, પતંગ કેટલા લૂંટીને આયા? ચાર ગોમ ફર્યા હતા ને એક પતંગ મળ્યો. કોઈ નહીં ગુજામું જોજો કરી તું એમ કર લે દંડો આ દંડો ઘેર રાજા હોય કર તે જો લા લે અરે મારો દંડો લઈ ગયા પેલા લે ખોજી ગોડા ગોડા ભાઈ અલે સોમભાઈ મારા બાપની છોકર હોય છે ખૂબ મને ખાટલામાં બેવા દે આવશી થાક્યો મારા કોમ એવું છે અને આ ભલે આદમી આવતો જ નહીં હા હું તે દીકુ બાચમ ઉભો પાડો છો. અલે ભાઈ તખા તારો ભાઈ જોજો સોમભાઈ બે બે એ તો ઓય શું કહેવાય સંડાસ જ્યાં તો મળે નહીં. અલ્યા ભાઈ શેર સુધી રસ્તામાં મળ્યો જ નહીં પણ ઉપરથી પેલા બે ગોડિયા આયા ને બાપ બેટો બે એવું માથું ચડાવ્યું મારા બાપની સોગન જોરદાર માથું ચડાવી દીધું ઓહો તો મને જે થઈ ગયા ગોડે ગોડે. એટલે ગોડિયો જ મારું દારૂ બગાડી દીધું કંટાળો બે ગોમમાં ના રહેતા સારું સાચી વાત થઈ હંકા ઢપરી ગોમ મહિના ખાવ ગોમ ગોડું કરશી રાય. ફિરકી લાવણ પતંગ લાવણ દોરી લાવણ લુગરો જોઈ લો નોમ નોમ બધું કંટાળી ગયું હું તો એવાથી અમે અંતો અત્યારે ઉતરવાના આવી ગયા છે ફિરકી બિરકી લેવી છે. હવે ખબર નહીં પડતી ચીજ આવી જાય હવે કોને હેરાન કરશે એમાં ખબર નહીં હું તો કંટાળ્યો બોલ અને હમણાં આ સોમભાઈ ડબલું પડીને ગયા ને હા તી હોની હમણાં બૂમો પાતી શી ખબર હેફે કાકા કહું થયું. કોઈ ખબર જ નહીં પડતી એ ગોડે તો હું કરવાનું વિદેશ મોકલી દેવા છો કાકા ઓહો ચોકલી લ્યા પર જ ગઈ. હવ જાપાન બાપાન મૂકી આવીએ ચોક ના હોય તો હાવ મેં લઈએ આ હું રોજ ના દહુરાઈઓ ના. તાન આ એટલે ગમે બધો આખું ગોમ કંટાળી ગયો ગોમ કંટાળી ગયો આથી તો આ તો ગોડાઈ બે જણા ઓહો કાલે હું ખાટલામાં ઊંઘ્યો તો ને મારા જોડે આયા અને વાતો એ કરો ને તો મગજ પાકી જાય વાતો કરતા હતા. બોલો એ ગોડે યોરવાની રસોઈ આપણું મગજ ગોડું કરી નાખશે મારું મગજ ગોડું કરી નાખ્યું અને થોડી વારમાં તો ઓહો એ ઉકાળી છે રાઈ. હાલ તું બે તાર હું જાઉં હા તી કોઈ કોમ આવ્યા હતા તે એટલે ભાઈ સોમભાઈ નું કોમ હતું મારે એવું હતું. ઓવર હા ત્યાં આવી એટલે કહું કે દીકુબા આવ્યા હતા તમારું કોઈ કોમ હતું મારો બાર ગોમ લઈ જાઓ ભજનમાં એવું હોય ઓવર ને. એટલે હજી આવું હજી ઓટો મારવા આવું છું હા હા તે આવજો વાંધો નહીં. હા તું કેજે પાઓ હા એ તો હું કહું હું આવે એટલે હા તું બે તાર શાંતિથી હું જાઉં હા મારે જવા દે મારું કોમ થઈ ગયું મારા બાપની છોકરાનું વાત છે હું જાઉં હું ફરી લઉં.